माननीय वडाप्रधानश्री आपेला मूल मंत्र घरे रहो सुरक्षित रहो स्वस्थ रहो अने जवाबदार बनो तथा जवाबदार बनाओ थी शुरू करूं छु। आगामी समय में पवित्र रमजान मास अने भगवान परशुराम जयंती जेवा त्योहारों आवी रह्या छे। आ संदर्भे लोकोने फरी अपील छे के कोईपण संजोगों में धार्मिक स्थानों में लोगो भेगा न थाय। धर्मगुरुओं ने पण मारी विनंती छे के आ अंगे तेओ पण लोगों ने अपील करीने घरे थी ज पूजा अने बंदगी करवा जनावे। पवित्र रमजान मासना अनुसंधाने पण सौने मारी विनंती छे के मात्र धार्मिक स्थाने ज नहीं परंतु कोईपण जग्याओए लोगो एकठा न थाय। साथे बंदगी करवा माटे के साथे जमवा माटे के अन्य कोईपण कारणे लईने लोगो भेगा थवानी बाबत संक्रमण फैलावानु कारण बनी शके छे। लोकोने फरी अपील करू छू कि आवू न करीने तमे पोतानी जातने आ बीमारी थी बचाओ अने अन्यने पण बचाओ। ज्यां सुधी लॉकडाउन चालू छे त्यां सुधी जो लोको कोई स्थळे भेगा थशे तो पुलिस द्वारा कायदेसरनी कार्यवाही करवामां आवशे। अगाउ जे रामनवमी अने हनुमान जयंती जेवा त्योहारोमां पण पुलिस द्वारा कोईपण जाहेर स्थले के धार्मिक स्थानोमां लोगोने भेगा थवा दीधेल न हता अने ज्यां लोगो भेगा थया होवानी माहिती मली हती त्यां गुनाओ दाखिल करवामां आवेल छे। लॉकडाउनमांथी मालवाहक वाहनोने मुक्ति आपवामां आवेली छे। आ बाबतनो फायदो लईने राज्यमां दारूनी हेराफेरी करवाना अमुक बनावो पहला पण पुलिस द्वारा पकड़ी पाडवामां आवेल हता। जीवन जरूरियातनी वस्तुना ट्रांसपोर्टेशननी आड़मां थती बूटलेगिंग प्रवृत्ति अंगे बे गुनाओ गईकाले पुलिस द्वारा दाखिल करी मोटा प्रमाणमां दारू जप्त करवामां आवेल छे। जेमां एक बनावमां महिसागर जिल्लामां बालासिनोर खाते बनेल छे आश्रे 11,40,000 की किमत की दारू साथ एक ट्रक पकड़वामां आवेल छे। खास बात तो ए छे कि आ ट्रक एसेंशियल सर्विस नो स्टीकर मारेलू हतू अने आरोपीओ पासे थी आ वाहन में सैनिटाइजर लई जवामां आवी रहेल होवानो हरियाणा ने एक जिला मेजिस्ट्रेट नो पास नो गैरकायदेसर उपयोग पण मळी आवेल जेथी आवश्यक वस्तु वहन माटे मळेल पासनो दुरुपयोगनी घटना जणाय छे। तेवी ज रीते स्टेट मॉनिटरिंग सेल द्वारा अमदावाद बरोडा एक्सप्रेस हाईवे ऊपर आश्रे 16,80,000 जेटली किमतनी दारूनी भरेली एक ट्रक पकड़ी पाडवामां आवेल छे। आ ट्रक में बटेटानी हेराफेरी करवानी आड़मां दारू छुपावीने लावानो प्रयास करवामां आवी रह्यो हतो। आ गुनामां पण आरोपीओ पासेथी पंजाबना एक जिला मेजिस्ट्रेटना नामनो शाकभाजीना वहन माटे एक पास मळी आवेल छे। बन्ने गुना संदर्भे तपास चाली रहेल छे। आ पास असली हता के नकली तेनी पण तपास करवामां आवशे। कोरोनानो जे केसो थई रहेला छे तेमां 50 वर्षथी वधु उमर होय तेवा लोगोना जेने डायबिटीज हाई ब्लड प्रेशर किडनी तकलीफों जेवी बीमारीओ धरावता लोगो वधु वल्नरेबल छे ए अत्यार सुधी आपने सौने खबर छे। आ बीमारी थी आवा लोगोना मृत्युने प्रमाण पण वधु छे जेथी समाज तरीके आपनी जवाबदारी बने छे के आपने आवा वडीलो ने आ संक्रमणना भोग न बने ते माटे शक्य तेवी तमाम तकेदारी राखीए। आपने आसपास जे एवा लोगो होय तेमने आ संक्रमणथी बचवा माटे सावचेती राखवा समज करीए तेमनी काळजी राखीए तेमने बहार न जवा माटे समज करीए तथा तेमने जीवन जरूरियातनी वस्तुनी जरूर होय तो ते लावा माटे मदद करीए। खास करीने गामडाओमां पण जे आवा सीनियर सिटिजन्स छे
તેમની પણ આપને કાળજી રાખવી જ જોઈએ. ગામમાં જે પોલીસ મિત્ર તરીકે નિમવામાં આવેલ છે તેવા લોકોને પણ આ બાબતે ધ્યાન રાખવાનું જણાવવામાં આવેલ છે. કર્ફ્યુગ્રસ્ત વિસ્તારોમાં કર્ફ્યુ ભંગ ધ્યાને આવે તેવી ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં અમદાવાદ શહેર ખાતે કર્ફ્યુ ભંગના 147 ગુનાઓ દાખલ થયેલ છે, જેમાં 178 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. તેવી જ રીતે સુરત શહેરમાં અત્યાર સુધી કર્ફ્યુ ભંગના 129 ગુનાઓ દાખલ થયેલ છે અને તેમાં 148 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. રાજકોટ શહેરમાં અત્યાર સુધી કર્ફ્યુ ભંગના 90 ગુના દાખલ કરવામાં આવેલ છે અને 90 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. આમ સમગ્ર રાજ્યના કર્ફ્યુગ્રસ્ત વિસ્તારોમાં આજ સુધી કુલ મળીને 355 ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે અને તેમાં 416 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનાઓ પૈકી 26 ગુનાઓ ડ્રોનના ઉપયોગથી અને 4 ગુનાઓ સીસીટીવીના ઉપયોગથી દાખલ થયેલ છે. ડિટેક્ટ કરવામાં આવેલ વાહનો પૈકી ગઈકાલે રાજ્યમાં કુલ 8,296 વાહનો મુક્ત કરવામાં આવેલ છે. હાલ સુધીમાં કુલ 88,375 વાહનો મુક્ત કરવામાં આવેલ છે. સોસાયટીના સીસીટીવી પોલીસ દ્વારા ચેક કરવામાં આવે છે અને તે આધારે ગઈકાલે કુલ 25 ગુનાઓ દાખલ થયેલ છે. 33 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે અને એક રાજ્યમાં આજ દિન સુધી આવા કુલ 154 ગુનાઓમાં 264 લોકોની અટકાયત કરવામાં આવેલ છે. ડ્રોન, સીસીટીવી અને એએનપીઆરના માધ્યમથી જ્યાં લોકડાઉન ભંગનો બનાવો ધ્યાન આવે ત્યાં ગુનાઓ દાખલ કરવામાં આવી રહ્યા છે. તમામ પ્રકારની અફવાઓ સંદર્ભે પણ ગુનાઓ દાખલ થઈ રહ્યા છે. ગઈકાલે રાજ્યમાં ડ્રોન ફૂટેજના મદદથી 288 ગુનાઓ દાખલ થયેલ છે. આજ સુધીમાં ડ્રોન ફૂટેજના મદદથી 7,533 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે અને 15,587 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. સીસીટીવીના ફૂટેજના આધારે ગઈકાલે 55 ગુનાઓ દાખલ કરીને 78 લોકોની અટકાયત કરવામાં આવેલ છે. આજ સુધીમાં આવા 1390 ગુનાઓ સમગ્ર રાજ્યમાં નોંધાયા છે. આજ સુધીમાં 2276 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. સોશિયલ મીડિયા મોનિટરિંગના આધારે ખોટી માહિતી અથવા અફવા અંગેના 16 ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. આજ સુધીમાં આવા 402 ગુનાઓ કુલ 767 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. સોશિયલ મીડિયા ઉપર અફવાઓ ફેલાવતા કુલ 17 અકાઉન્ટ પણ પોલીસ દ્વારા બંધ કરાવવામાં આવેલ છે. ગઈકાલે એએનપીઆરના એનાલિસિસથી કુલ 52 ગુનાઓ અને આજ સુધીમાં કુલ 326 ગુનાઓ દાખલ થયેલ છે. વિડીયોગ્રાફર દ્વારા થયેલ શૂટિંગના આધારે કુલ 94 ગુનાઓ અને આજ સુધીમાં 459 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. પ્રહરી જેવા ખાસ વાહનો ઉપર જે કેમેરા લાગેલા છે તેના મદદથી ગઈકાલે 15 ગુનાઓ અને આજ દિવસ સુધીમાં 198 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. હાલ સમયમાં જ્યારે પોલીસ 12 કલાક ડ્યુટી કરીને લોકડાઉનનો અમલ કરાવી રહી છે ત્યારે પોલીસ વિભાગના મનોબલને અસર કરે તેવી કોઈ પણ બાબત ચલાવી લેવાય નહીં. અમદાવાદ શહેરમાં પોલીસનું મનોબલ ઓછું થાય અને વિભાગમાં ગેરસમજ ઊભું થાય અને પોલીસની એકતાને અસર થાય તેવા અમુક મેસેજ સોશિયલ મીડિયા ઉપર ફરતું ધ્યાને આવેલ હતું. આ સંદર્ભે એક વ્યક્તિ ઉપર ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની કલમ 54, પોલીસ ઇન્સાઇટમેન્ટ ટુ ડિસએફેક્શન એક્ટની કલમ 3 મુજબ ગુનો દાખલ કરીને ધરપકડ કરવામાં આવેલ છે. લોકડાઉનના અમલની કામગીરી કરી રહેલે પોલીસ હુમલો કરવાનો એક બનાવ 5/4/2020 ના રોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે બનેલ હતો.
આ બનાવમાં સામેલ બે આરોપીએ ને આજે પાસા કાયદાના જોગવાઈ હેઠળ ધરપકડ કરવામાં આવેલ છે અને એક આરોપીને પોરબંદર અને એક આરોપીને ભુજ ખાતેની જેલ મોકલી આપવામાં આવેલ છે। તબલીગ જમાતના લોકો દ્વારા લોકડાઉન ભંગ કરવા અંગેના વધુ ચાર બનાવ ધ્યાને આવેલ છે। બોટાદ જિલ્લાના એક વ્યક્તિનો લોકડાઉન પહેલા મહારાષ્ટ્ર ઔરંગાબાદ ખાતે થયેલ તબલીગ જમાતમાં ગયેલ હતો। આ વ્યક્તિના પિતા ફ્રૂટના વ્યાપાર કરતા હોવાથી તેને ફ્રૂટના એક ટ્રકમાં બેસાડીને મહારાષ્ટ્રથી બોટાદ લાવવા માટે તેના પિતા દ્વારા ગોઠવણ કરવામાં આવેલો હતો। આ વ્યક્તિ તથા તેને ઔરંગાબાદથી લાવેલા બોટાદ પરત લાવેલા મદદ કરનાર તેના પિતા અને ટ્રકના ડ્રાઈવર સહિત કુલ પાંચ વ્યક્તિઓ સામે ગુના દાખલ કરવામાં આવેલ છે। બીજો બનાવ સુરેન્દ્રનગર જિલ્લાના બનેલ છે। ત્યાં 12 લોકો લોકડાઉન પહેલા આણંદ ખાતે ગયેલ હતા અને આ લોકો બોરસદ ખાતે એક મકાનમાં ક્વોરન્ટાઇન પણ કરવામાં આવેલ હતો। આ 12 લોકો પૈકી 2 લોકો કોઈપણ જાતની પરવાનગી વગર સુરેન્દ્રનગર આવી જતા બંને ઉપર આજ અલગ અલગ ગુના દાખલ થયેલ છે। ત્રીજો બનાવ ગાંધીનગર જિલ્લાના છે, જેમાં મહારાષ્ટ્રના ભુસાવલથી તબલીગ જમાતના સભ્ય એવા એક માઇનર વ્યક્તિ હાલ ગાંધીનગર પરત ફરેલ હોય તેના ઉપર લોકડાઉનના ભંગ અંગેના ગુનો દાખલ કરવામાં આવેલ છે। આમ આજના ચાર ગુનાઓ મળીને શુરા જમાતના લોકો ઉપર લોકડાઉન ભંગ અંગેના કુલ 15 ગુનાઓ દાખલ થયેલ છે। આ બનાવોમાં એ બાબત ધ્યાન ઉપર આવેલ છે કે લોકો બીજા રાજ્યોમાંથી ગુજરાત આવવા માટે ફ્રૂટના ટ્રકોનો ઉપયોગ કરે છે, જેથી હવે બોર્ડર ઉપર આવા ટ્રકોની ખાસ ચેકિંગ કરવામાં આવશે। અત્યાર સુધી જે ગુનાઓ દાખલ થયેલા છે એમાં શુરા જમાતના ગુનાઓ કુલ 15 છે અને 7 જમાત ઉપર કુલ 5 છે। ગઈકાલથી આજ દિન સુધીના ગુનાઓની વિગત, જાહેરનામા ભંગના ગુનાઓની સંખ્યા 1780, ક્વોરન્ટાઇન કરેલ વ્યક્તિઓ દ્વારા કાયદા ભંગની ગુનાઓની સંખ્યા 7074, અન્ય ગુનાઓ 438, ગઈકાલના કુલ ગુના 2992, આરોપી અટક કરેલાની સંખ્યા 3622, જપ્ત કરેલ વાહનોની સંખ્યા 2361।